વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે તે અબ્દુલ કલામની સેકન્ડ સ્ટોરીનો અભ્યાસ કરી રહ્યા હતા. તેમાં આપણે જોઈએ આગળનો નેક્સ્ટ પેરેગ્રાફ શું કહેવા માગે છે. આઈ સેડ કલામ કહેશે કે મેં કહ્યું કે ઇન્ડિયાઝ વિઝન્સ 2020 ડિમાન્ડ્સ માંગ કરે છે ફ્રોમ ધ યંગ, યુવાનો પાસે એ માંગ કરે છે કે દે આર સ્ટાર્ટ, તેઓ શરૂ કરે ગ્રેટ મિશન શરૂ કરે ઓફ કનેક્ટિંગ રિવર કટિંગ્સ અક્રોસ ધ સ્ટેટને પહેલે પાર રિવર કટિંગને કનેક્ટ કરવાનું કહે છે. આ પર્સનલી કલામ કહેશે મેં વ્યક્તિગત રીતે એ ફીલ થાય છે મને કે ધ યંગ હેવ ધ મોસ્ટ પાવરફુલ માઇન્ડ, કે યુવાનો પાસે પણ શક્તિશાળી માઇન્ડ રહેલું છે. ધે કેન ઓવરકમ, એ બધા યુવાનો જે છે એ જીતી શકે છે નેગેટિવિટીઝ ઓફ ધ બ્યુરોક્રેસી, એટલે કે નોકરશાહી જે છે જે નેગેટિવિટીનું એના ઉપર જીત પ્રાપ્ત કરી શકે છે. અને સમ સેલ્ફ સેન્ટ્રલ પોલિસી ઓફ ધ સ્ટેટ ગવર્મેન્ટ, અને સ્ટેટ ગવર્મેન્ટની જે કંઈ પોલિસી જે છે એ પોલિસીને સમૃદ્ધ કરે. ધ પીપલ્સ ઓફ ધ કન્ટ્રીના લોકોને સમૃદ્ધ કરે. દે કેન્સ ઇવન ઇમ્પ્રૂવ, તેઓ ખરેખર ઇમ્પ્રૂવ થઈ શકે છે. કોઓર્ડિનેશન્સ, સંકલનને ઇમ્પ્રૂવ કરી શકે છે બિટવીન ધ સ્ટેટ્સ એન્ડ સેન્ટર. ટૂંકમાં કહેવા માગે છે તે બધા લોકો યુવાનો છે એ પણ રાજ્યો અને કેન્દ્ર વચ્ચે જે કંઈ પણ સંકલન જે છે એ સંકલનને પણ ઇમ્પ્રૂવ કરી શકે છે. એન્ડ તેઓ શ્યોરલીપણે વિલ જીતી પણ શકે છે, યુવાનો જીત પ્રાપ્ત કરી શકે છે. કલામ એવું કહેવા માગે છે. નેક્સ્ટ પેરેગ્રાફ આપણે જોઈએ. નેક્સ્ટ પેરેગ્રાફ. અનધર સ્ટુડન્ટ આસ્ક, બીજા એક વિદ્યાર્થીએ, તો કલામ એવું કહ્યું બીજા એક વિદ્યાર્થીએ મને પૂછ્યું, એક પ્રશ્ન પૂછ્યો જેનાથી ફરીથી આઈ હેડ નો રેડી આન્સર. કલામ કહે છે હું ફરી તૈયાર નહોતો જવાબ માટે. હી સેડ, તેણે કહ્યું કે સર, બિગ લીડર્સ ઇન એની ફિલ્ડ, કોઈ પણ ફિલ્ડમાં જે બિગ લીડર જે છે એ ડોન્ટ કમ, એ આવતા નથી. એન્ડ ટોક ટુ અસ, અમારી સાથે વાતો નથી કરતા. એક બાળક એવું કહેલું કે સર, કોઈ પણ ફિલ્ડની વાત કરીએ, કોઈ પણ ફિલ્ડનો જે મહાન જે લીડર જે છે એ અમારી પાસે આવતા પણ નથી અને અમારી સાથે વાતો પણ નથી કરતા. વી સી ઓવર પ્રાઇમ મિનિસ્ટર, આપણે આપણા પ્રાઇમ મિનિસ્ટરને પણ જોઈએ છે કે વારંવાર ચેન્નઈ જાય છે, લખનઉ જાય છે, ઘણી બધી પ્લેસીસ જાય છે, પરંતુ હી નેવર, તે પ્રાઇમ મિનિસ્ટર કદી પણ અહીંયા અમારી પાસે આવતા નથી. વી વોન્ટ ટુ હિમ, અમે ઈચ્છીએ છીએ કે તે આવે. વી વોન્ટ ટુ ટોક, અમે તેની સાથે વાતો કરવા માગીએ છીએ. આઈ વોઝ ઇમ્પ્રેસ, હું ખરેખર આ જે વિનંતીથી હું ઇમ્પ્રેસ થઈ ગયો હતો. કલામ એવું કહે છે હું ઇમ્પ્રેસ થઈ ગયો હતો. ટુ કોમ્યુનિકેટ વિથ ધ કન્ટ્રીઝ લીડર, કન્ટ્રીના જે લીડર જે છે એની સાથે કોમ્યુનિકેટ કરવાનું જે આજીજી હતી એની કલામ કે હું ઇમ્પ્રેસ થઈ ગયો હતો. આઈ સેડ, મેં કહ્યું કે જ્યારે હું દિલ્હી પહોંચીશ ત્યારે આઈ વિલ ટેલ, હું ખરેખર તમારી જે સપનાની વાત એ નેતાઓ પાસે પહોંચાડીશ અને તમારું સપના ખરેખર સત્ય પડશે, સિદ્ધ થશે કે. નેક્સ્ટ. આ લેટર, સમય પસાર થાય છે. નેરેટિવ્સ, આનું વર્ણન પ્રાઇમ મિનિસ્ટર કરે છે. હી કન્સિડર્સ ધ પોઈન્ટ, તે ખરેખર તે મુદ્દાને સ્વીકારે છે અને કહ્યું કે ચિલ્ડ્રન્સ ડોન્ટ ટોક ટુ મી એનીમોર, બાળકો ખરેખર તો કે કોઈ પણ રીતે મારી પાસે, મારી સામે એ વાતો ન કરે વધારે. મે બી કદાચ સિક્યુરિટી કોર્ડન, કદાચ ત્યાં તો કે સિક્યુરિટીનો ઘેરો હોય છે કે જેનું સર્જન થાય છે સેપરેશનમાં. આઈ રિક્વેસ્ટ અવર લીડર, કલામ કહે છે હું આપણા નેતાઓને વિનંતી કરું છું કે જે અલગ અલગ ફિલ્ડમાં રહેલા છે, વિનંતી કરું કે ટુ ઇન્ટરેક્ટ મોર, સૌથી વધારે વાતચીત કરે, બાળકો સાથે વાતચીત કરે દેશના, ફોર બેટર અન્ડરસ્ટેન્ડિંગ માટે, તેમના પોતાના હેતુ માટે લાઈફમાં. ઓલ્સો હેલ્પિંગ, મદદ કરે, બેટર ફ્યુચર માટે મદદ કરે, ફોર અવર ચિલ્ડ્રન, આપણા બાળકો માટેના જે બેટર ફ્યુચર માટે મદદ કરે. નેક્સ્ટ. આઈ હેવ વિઝિટેડ ઝારખંડ, કલામ કહે છે મેં ઝારખંડની મુલાકાત લીધી. નંબર ઓફ ધ ટાઈમ્સ, વારંવાર મુલાકાત લઉં છું. આફ્ટર હિઝ ફોર્મેશન, પછી એ ટાઈમ, દર વખતે આ વિઝિટ મુલાકાત લઉં છું ત્યારે આઈ એમ સ્ટ્રક, મને આઘાત લાગે છે. એ ટ્રેમેન્ડસ રિસોર્સથી કે વેઇટ ટુ હાર્નેસ, માં રાહ જોવી પડે છે સ્ટેટમાં, વિચ કે વિલ્સ મલ્ટીપ્લેસ ઇટ્સ વેલ્થ મેનીફોલ્ડ, કે વિવિધ સંપત્તિઓ જે છે તેની મલ્ટીપલ થઈ છે. એટ ધ શ્રી રામકૃષ્ણ હાઈસ્કૂલ જે છે એ હાઈસ્કૂલમાં કે જે બોકારોમાં આવેલું છે ત્યાં એડ્રેસ મેં ગેધરિંગ્સ ઓફ ધ અબાઉટ 3000 સ્ટુડન્ટ, 3000 જેટલા વિદ્યાર્થીઓ ભેગા થયા હતા એનું સંબોધન કરતો હતો. અને મેં જોયું ધેર ક્રિએટિવિટી, મેં તેમની જે ક્રિએટિવિટી પણ જોઈ. ડિસ્પ્લે પર ઓન ઇન એક્ઝિબિશન્સ ઓફ ધેર પેઇન્ટિંગ્સ, તેમની જે પેઇન્ટિંગ્સ, ટોયઝ, અધર આઇટમ, જે કંઈ પણ બાળકોએ બનાવેલું એનું જે પ્રદર્શન મેં જોયું ત્યાં. ઇન માય કન્વર્સેશન વિથ ધેમ, બાળકો સાથેના વાર્તાલાપમાં
વન સ્ટુડન્ટ, એક બાળકે, કલામ કહેશે એક બાળકે મને પૂછ્યું, એક સ્ટુડન્ટ મને પૂછ્યું, ઇન ઝારખંડમાં એક બાળકે પૂછ્યું કે ઇટ ઇઝ અ ગ્રીન એવરી, અહીંયા દરેક જગ્યાએ તો કે ગ્રીન એવરી રહેલી છે. વી હેવ ફોરેસ્ટ, અહીંયા અમારી ત્યાં તો કે જંગલો પણ રહેલા છે, સ્ટ્રીમ ઝરણો, એન્ડ હિલ પણ રહેલા છે. વાય ઇઝ ઇટ ધેટ, શા માટે તે જ વસ્તુ, વી હેવ ડેઝર્ટ ઇન રાજસ્થાન, શા માટે આપણે તે જ વસ્તુને રાજસ્થાનમાં એને તો કે રાજસ્થાનમાં રણ જે છે એમાં આવું ન કરી શકીએ કે ગ્રીનરી ન કરી શકીએ કે આવો પ્રશ્ન ખરેખર વ્યાજબી પ્રશ્ન છે કે જો અમારા જ સ્ટેટમાં આ રીતે ફોરેસ્ટ, સ્ટ્રીમ અને જો હિલ હોય તો એ વસ્તુ જે છે એ વસ્તુ રાજસ્થાનમાં કેમ શક્ય ન બને. રાજસ્થાનમાં જે રાજસ્થાન છે એ રાજસ્થાનની અંદર જે રણ જે છે એ રણમાં આવું શક્ય કેમ ન બની શકે, એવો પ્રશ્ન પણ એક બાળકે કરેલો હતો.